पिछले 2 दिनों से बहुचर्चित बने वैसे वडोदरा वकील मंडल के वकील की हनी ट्रैप की घटना अंतर्गत आखिरकार पुलिस द्वारा जारी की गई सघन तहकीकात में पीड़ित वकील ही अपराधी बनते हुए पुलिस द्वारा वकील सहित उसकी पत्नी के खिलाफ शिकायत दर्ज करवाई गई है। पिछले 2 दिनों से बहुचर्चित बने वैसे वृद्ध वकील की सेक्स क्लिप के मुद्दे एक नया मोड़ आया है, जिसमें अभी तक यही माना जाता था कि कोई लड़की द्वारा वयोवृद्ध वैसे वकील को अपनी हनी ट्रैप में फंसाने के साथ ब्लैकमेल किया जाता है। जहां आज गोत्री पुलिस थाने दर्ज करवाई गई शिकायत के आधार पर नया मोड़ आते हुए पीड़ित वैसे वृद्ध वकील ही अपराधी बनते हुए पुलिस द्वारा वृद्ध वकील और वकील की पत्नी के खिलाफ गोत्री पुलिस थाने शिकायत दर्ज करवाई गई है, जिसमें गोत्री पुलिस स्टेशन में दर्ज करवाई गई शिकायत के आधार पर देर रात पीड़ित युवती द्वारा शिकायत दर्ज करवाई गई थी कि वर्ष 2016 से वे वडोदरा वकील मंडल के वकील वैसे विठल प्रसाद पंडित के संपर्क में थी। विठल प्रसाद पंडित वकीलात करने के साथ गोत्री में आए हुए बोशाजी माता मंदिर में पुजारी के तौर पर भी काम करते हैं। लड़की का यह भी आरोप था कि उनके पिता और भाई को जान से मारने की धमकी देने के साथ वृद्ध वकील विठल प्रसाद पंडित पिछले 5 से 6 सालों से उसके पास वर्चुअल सेक्स की मांग कर रहा था। वीडियो कॉल करने के साथ उसे न्यूड होने की मांग करने के साथ कई बार क्लिप भी विठल प्रसाद ने बनाई थी। पिछले 2 दिनों से विठल प्रसाद और लड़की की क्लिप वायरल होते हुए लड़की काफी शोक में आने के साथ बाद पीड़िता द्वारा पुलिस थाने शिकायत दर्ज करवाई गई, जहां ये घटस्फोट हुआ है कि अपराधी वैसे वकील विठल प्रसाद ने ही अपनी पत्नी संगीता पंडित के मोबाइल फोन से लड़की की वीडियो क्लिप वायरल करने के साथ वे खुद हनी ट्रैप का शिकार बने हैं वैसी अफवाह फैलाई थी। जहां गोत्री पुलिस ने आखिरकार अपराधी वैसे वकील विठल प्रसाद तथा पत्नी संगीता पंडित के खिलाफ शिकायत दर्ज करवाते हुए कार्यवाही जारी की है। गई 21 तारीखे वडोदरा शहर नी अंदर एक एवी बात वहती थी कि कोई वकील नो वीडियो वायरल थयेल छे, ते अनुसंधाने अमारा लेवले पण अमे सादरी तपास करेली अने ए बाबते गई काले जेनो वीडियो वायरल थयेलो हतो ते फरियादी बेन छे एमना पति अने एमना भाईए जे ते समय बनाव पछी वकील भाई पंडित छे विठल भाई पंडित ए मळेला तो एमनी जोड़ेथी पेलो मोबाइल जे एमनो छे ए मेळवी लीधेलो अने ए मोबाइल पण ફરિયાદ વખતે જ તેઓએ અહીંયા આગળ જમા કરાવેલો છે। આ વકીલના પત્નીએ કેવી રીતે વિડીયો વાયરલ કર્યો, એની પાસે કેવી રીતના ગયો, શું તે દિવસ શું બન્યું? જી એમની પૂછપરછ ચાલુ છે। પ્રાથમિક પૂછપરછમાં એમના કહેવા પ્રમાણે એવું છે કે આ જે મોબાઈલ જે હતો અમે પતિ પત્ની વચ્ચે અણબનાવ છે એવું એમનું કહેવાનું થાય છે। એમના પતિ એ ઘરમાં રહેતા નથી, બાળકો આવે ત્યારે ક્યારેક ક્યારેક આવે છે, બાકી બહાર રહે છે। આ બેન એ આ જે એક આમના ફરિયાદી છે એ એમના પતિના આસિસ્ટન્ટ તરીકે કામ કરતા હતા એટલે એને ઓળખે પણ છે, અને જ્યારે એમના પતિ છેલ્લી વખત ઘરે આવેલા ત્યારે આ પોતાનો મોબાઈલ ભૂલી ગયા હતા, ત્યારે એમણે એ મોબાઈલને ચેક કર્યો તો એમાં એમને આ બધા આવા પ્રકારના અને અમુક અશ્લીલ ફોટા જોવા મળેલા, અને એ એમણે જોયા ત્યારે એમને થયું કે આ અન્ય કોઈના વિડીયો છે, પણ એમણે એ બેનને ઓળખતા હતા એમના આસિસ્ટન્ટને, એટલે એ ફોટા એ જે કંઈ પણ વિડીયો હતા એ એમણે જે ફરિયાદી બેન છે એના પતિના મોબાઈલમાં મોકલી આપેલા। હાલના સમયમાં એક એવા વિડીયો વાયરલ થતા હોય છે કે જેની અંદર કોઈ પણ વ્યક્તિ મોડી રાત્રે ચેટ કરતો હોય તો એમાં કોઈ લિંક આવે અને સામે વિડીયોમાં એવી કોઈ યુવતી આવે કે જે એને ઉશ્કેરે અને પોતે પણ ધીમે ધીમે પોતાના શરીર પરથી વસ્ત્ર દૂર કરતી હોય અને પછી એ વિડીયો બની જાય સામસામે બંનેનો બીભત્સ વિડીયો, અને એ વિડીયોની કોપી મોકલી અને જે તે વ્યક્તિને બ્લેકમેલિંગ કરવામાં આવતો હોય, આવો એક ટ્રેડ અત્યારે સાયબર ક્રાઇમમાં ચાલે છે। એ બાબતે અમે લોકોને સચેત કરવા માગીએ છીએ કે આવી કોઈ લિંક આવે તો એની અંદર આપ જોડાશો નહીં,
એ લાંબા ગાળે આપના માટે નુકસાનકારક રહેશે. આવી જ એક વાત વડોદરા શહેરમાં વહેતી થયેલી, એમાં મુદ્દો એવો હતો કે કોઈ વકીલ સાહેબ છે એમનો વિડીયો વાયરલ થયેલો છે. શરૂઆતના તબક્કે એવું માની અમને પણ એવું માન્યું હતું કે આ ટાઈપનો કોઈ વિડીયો હશે, પરંતુ પાછળથી એવું ધ્યાને આવ્યું કે આ એ ટાઈપનું કોઈ બ્લેકમેલિંગના ઈરાદે કોઈ બહારના રાજ્યમાંથી કે અન્ય ક્યાંયથી કોઈ લિંક આવી હોય અને વિડીયો ઉતારીને વાયરલ કર્યો હોય એ પ્રકારનો બનાવ ન હતો. અત્રે જે બનાવ બનેલ છે એ બનાવની અંદર આ ગુનાના કામે તપાસ ચાલુ કરવામાં આવેલી છે. હાલમાં આ તપાસની અંદર જે એડવોકેટ પંડિત છે એમની શોધખોળ ચાલુ છે. આ ગુનાના કામે ફરિયાદીના જે ફરિયાદીએ જે નંબર આપ્યો હતો, જે નંબરમાંથી એમના ઉપર વિડીયો આવેલા, એ બાબતે પૂછતા ફરિયાદીએ એવું જણાવેલું કે એ જે જે નંબર પરથી વિડીયો આવેલો હતો એ નંબરની ખાતરી કરતા આ વિડીયો એ આ જે આરોપી વકીલ મિત્ર છે એમના વાઇફના મોબાઈલમાંથી આ વિડીયો વાયરલ થયેલો હતો એવી હકીકત જાણવા મળેલી છે. અને આ બાબતે વધુ તપાસ અને પૂછપરછ ચાલુ છે. હાલમાં જે વકીલ પરના આક્ષેપો છે એમના પત્ની જે છે એમને અહીંયા આગળ પૂછપરછ માટે લાવવામાં આવેલા છે. વધુ પૂછપરછ ચાલુ છે. ચોક્કસથી જે મોબાઈલ જે ફરિયાદી બેન છે એમના પતિના મોબાઈલની અંદર આ જે અણછાજતો વિડીયો હતો એ આવેલો હતો, તો તપાસના કામે એ વિડીયો એ જે મોબાઈલ છે એ ક્લિપને એ પણ કબજે લેવામાં આવેલી છે. સાથે સાથે એવું પણ ધ્યાને આવેલું છે કે આ જે ફરિયાદી બેન છે એમના પતિ અને એમના ભાઈએ જે તે સમયે બનાવ પછી એમના હમણાં થયા છે, અગાઉ એમના લગ્ન થયા હતા એના છૂટાછેડા થઈ ગયેલા છે. અગાઉની કોઈ હરકતો બાબતની ફરિયાદમાં કોઈ ફરિયાદી બેન તરફથી ઉલ્લેખ કરવામાં આવેલો નથી અને પ્રાથમિક તબક્કે એવી કોઈ હકીકત જણાઈ આવેલ નથી. મોબાઈલને અમે જરૂર પૂરતો ચેક કર્યો છે. જ્યાર સુધી પોતાના મોબાઈલની અંદર શું છે એ એની પ્રાઇવેટ બાબત છે.